ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના માંડવા ગામે પશુ પક્ષીઓના રહસ્યમય મોતના પગલે વહીવટીતંત્ર દોડતું થયું હતું। જિલ્લા પશુ ચિકિત્સકની સાથે આરોગ્ય વિભાગે માંડવા ખાતે દોડી જઈ સેમ્પલ લેવા સાથે તપાસ હાથ ધરી છે। બર્ડ ફ્લૂની આશંકાએ અમદાવાદ સહિત ગુજરાતમાં વહીવટીતંત્ર સતર્ક છે, ત્યારે અંકલેશ્વરના માંડવા ગામમાં 10 થી વધુ કાગડા તેમજ 3 જેટલા શ્વાન અચાનક મોતને ભેટતા ભરૂચ જિલ્લા પશુ ચિકિત્સક અને તેઓની ટીમ સાથે જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ દોડી ગયા હતા। માંડવા ગામ ખાતેથી પશુ ચિકિત્સક નાયની ટીમ દ્વારા મૃતક પશુ પક્ષીઓના મૃતદેહનો કબજો મેળવી સેમ્પલ લઈ લેબોરેટરી તપાસ માટે મોકલવાની તજવીજ હાથ ધરાઈ હતી। માંડવા મુકામે પશુ રોગ સંશોધન કેન્દ્રની ટીમ હું તથા મારા સહાયક પશુ ચિકિત્સક અધિકારી મિત્રો સાથે માંડવા ગામે અંકલેશ્વર તાલુકાનું ગામ છે ત્યાં ગયેલ વિઝિટમાં પ્રજાપતિ ફળિયાની અંદર અમને લગભગ 7 કાગડા મરી ગયેલા જોવા મળે। ત્યાં પછી અમે સ્કૂલમાં પણ ગયેલા તો સ્કૂલમાં લગભગ 5-6 કાગડા મરેલા જોવા મળે। ત્યાંથી પ્રજાપતિ ફળિયાની બાજુના ફળિયામાં જતા ત્યાં 2-3 કૂતરા પણ મરી ગયેલા જોવા મળે। બીજું ગામના લોકોએ અમને ગામથી બહાર એક જગ્યા છે ત્યાં બતાવેલું તો ત્યાં એક વલનર કરીને વાઇલ્ડ લાઈફનું એનિમલ આવે છે, એક મરેલી ડેડ બોડી અમને જોવા મળે। આમ જુદા જુદા પક્ષીઓ અને પ્રાણીઓ મરેલા અમને આજરોજ જોવા મળેલ। અમારી સાથે જિલ્લા પંચાયતના ડૉક્ટર રાઠવા સાહેબ, ડૉક્ટર દવે સાહેબ પણ સાથે હતા। અમે બધાએ ડિસ્કસ કર્યું તો અત્યારે હાલના સંજોગો જોતા એવું લાગે છે કે કદાચ આ ફૂડ પોઈઝનિંગ છે, કારણ કે એની અંદર પક્ષીઓ અને પશુઓ બધા જ મરણ પામેલ છે એવી શક્યતા રહ્યા। અમે આ બધા સેમ્પલ ભેગા કરીને અમારી ડિસીઝ ટેસ્ટિંગ લેબોરેટરી જે અમદાવાદ છે ત્યાંથી એનિમલ હાઈ સિક્યુરિટી ડિસીઝની લેબોરેટરી ભોપાલ ખાતે સેમ્પલો કાગડાના અમે બર્ડ ફ્લૂના કન્ફર્મેશન માટે મોકલવાના છીએ। એ કન્ફર્મેશન આવ્યા પછી જ આપણને ખ્યાલ આવે, પરંતુ હાલના તબક્કે બર્ડ ફ્લૂના કોઈ ચિહ્નો જોવા મળતા। પ્રાથમિક દ્રષ્ટિએ આ પશુ પક્ષીઓના મોત ફૂડ પોઈઝનિંગથી થયા હોવાનું અનુમાન લગાવી રહ્યા છે, પરંતુ સાંપ્રત સમયમાં કોઈ પણ જોખમ લેવાનું મુનાસિબ ન હોય। પશુ પક્ષીઓના નમૂનાઓ રિપોર્ટ આવ્યા બાદ જ તેઓના મૃત્યુના કારણ બહાર આવી શકશે। સચિન પટેલ, હિન્દ ટીવી ન્યૂઝ, ભરૂચ।